जय हिंद दर्शक मित्रों, हूँ जमील पठाण। आप जो रहा छो तीर समाचार। बात करीशू छोटाउदेपुर तालुकाना वसेड़ी गामे प्राथमिक शालाओनो सीआरसी कक्षानो भव्य सांस्कृतिक कार्यक्रम योजायो तेनी। जी हाँ, आदिवासी विस्तार एवा छोटाउदेपुर जिलानी सरकारी शालाओं में खानगी शालाओनी जेम विद्यार्थी अभ्यास नी साथे सह शैक्षणिक अने सांस्कृतिक प्रवृत्तियों में भाग ले अने તેઓમાં છુપાયેલ સુસુપ્ત પ્રતિભાઓ બહાર લાવવા માટેનું તેઓને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુથી છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા ગુરુવારે લોકભાગીદારીથી વસેડી ક્લસ્ટરમાં સમાવિષ્ટ 16 પ્રાથમિક શાળાઓનું બાળ રમઝટ 2023 બેનર અંતર્ગત સામૂહિક વાર્ષિકોત્સવની ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ વસેડી ખાતે ઉજવવામાં આવ્યો। सरकारी प्राथमिक शालाओं बाल कलाकारों ने प्रोत्साहित करने जिला पुलिस वड़ा धर्मेंद्र शर्मा, नायब कलेक्टर विमल चक्रवर्ती, जिला प्राथमिक शिक्षण अधिकारी इमरान सोनी, प्राथमिक शिक्षक संघ होदेदारों वालीओ उपस्थित रहा था। कार्यक्रम में भूलकाओं आदिवासी संस्कृति और देशभक्ति पर एक थी एक चढ़ियाती कृतिओ रजू करी थी और दर्शकों ने मंत्रमुग्ध कराया था। વસેડી ક્લસ્ટર માં ગ્રુપ કક્ષા નો શાળા વાર્ષિક મહોત્સવ કરવામાં આવ્યો, એમાં ક્લસ્ટર ની 14 જેટલી શાળાઓ ભાગ લીધો અને ખૂબ મજાના જિલ્લા કાર્યક્રમમાં પ્રેઝન્ટ કરવામાં આવ્યા, સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવ્યો। આ કાર્યક્રમમાં માનનીય એસપી સાહેબ પણ હાજર રહ્યા, માનનીય એસડીએમ સાહેબ પણ હાજર રહ્યા, તમામ ગ્રામજનો અને આજુબાજુની તમામ શાળાના વાલીઓ વિદ્યાર્થીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવેલ છે। આજરોજ આ છોટાઉદેપુર તાલુકાની વસેડી ગ્રુપની 16 જેટલી શાળાઓ દ્વારા આખું આ જે બાળકોની જે સુસુપ્ત શક્તિઓ છે બહાર આવે એ હેતુથી એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યો, જેનું નામ બાળ રમઝટ રાખવામાં આવ્યું 2023। જે નામ પ્રમાણે જ અહીંયા જોવા મળ્યું કે જે બાળકો છે ખૂબ જ સારી માત્રામાં અહીંયા ભેગા થયા છે અને આ જે 16 શાળા છે આખા ગ્રુપને વસેડી ગ્રુપને એ 16 શાળાના શિક્ષકો તેમજ સંગઠનના મિત્રો અને આ જેનું આ જે જગ્યા થઈ રહ્યું છે એના જે ઓનર છે માધુભાઈ અને એમને ખૂબ જ સારી રીતે આખી આ વ્યવસ્થા કરી છે અને લોકભાગીદારીથી આ સરકારી શાળાઓમાં પણ હવે આ કાર્યક્રમ થાય છે જે ખૂબ જ સરાહનીય છે અને આવી જ રીતે દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવે અને ખાસ કરીને આજે એસપી સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમને પણ એ સૂચન હતું કે આવા કાર્યક્રમો આપણી સરકારી શાળાઓમાં પણ કરવામાં આવે, જેના કારણે વાલીઓને ખ્યાલ આવે કે હવે આપણી સરકારી શાળાઓમાં પણ આટલા સારા કાર્યક્રમો થાય છે અને શૈક્ષણિક કાર્યક્રમની સાથે સાથે શૈક્ષણિક જે પ્રવૃત્તિઓ છે એની સાથે સાથે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે અને આવા જ કાર્યક્રમના કારણે જ આપણા જે બાળકો છે આદિવાસી બાળકો છે એમાં જે રહેલી સુસુપ્ત શક્તિઓ છે એ બહાર આવે છે, એટલે ખૂબ જ આ સારો એક પ્રયાસ છે અને આજે આ કાર્યક્રમ જે તૈયાર કર્યો છે તમામ શિક્ષક મિત્રો અને સંગઠનના હોદ્દેદારો તમામ અભિનંદનને પાત્ર છે અને આવા જ કાર્યક્રમો કરતા રહે એવી શુભકામના। છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો।